હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું બિલકુલ બજાર જેવો જ ક્રીમી અને એટલો જ ટેસ્ટી બટરસ્કોચ આઈસ્ક્રીમ। આ બટરસ્કોચ આઈસ્ક્રીમ બનાવવા માટે આજે આપણે બટરસ્કોચ પ્રેલાઇન કેવી રીતે બનાવવું એ પણ જોઈશું અને પરફેક્ટ માપ સાથે આ આઈસ્ક્રીમ બનાવીશું। આ રીતે જો તમે પરફેક્ટ મેઝરમેન્ટ ફોલો કરીને આ આઈસ્ક્રીમ બનાવશો તો પહેલી વાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે અને બીજી વાર તમે માર્કેટથી મોંઘો આઈસ્ક્રીમ ખરીદીને ક્યારે પણ નહીં લાવો। ઘરે બનાવેલો આઈસ્ક્રીમ છે તો ક્વોન્ટિટીમાં તો વધારે બનશે જ, ઉપરથી સસ્તો પણ પડે છે અને સેમ બજાર જેવો જ ટેસ્ટ આવે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં ગેસ ઉપર એક પેનમાં આપણે 5 મોટી ચમચી એટલે કે 5 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। આપણે અહીંયા જે મેઝરિંગ સ્પૂનનું ટેબલસ્પૂન આવે છે એનાથી જ માપીને 5 ટેબલસ્પૂન ખાંડ લેવાની છે। હવે આપણે એને સતત હલાવતા રહીને મીડિયમ ફ્લેમ ઉપર ઓગળવા દઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે મીડિયમ ફ્લેમ ઉપર બસ 2 મિનિટ લાગે છે ખાંડને ઓગળવામાં અને ખાંડ આપણી એકદમ સરસ ઓગળી ગઈ છે। તો હવે આપણે એની અંદર 2 ટીસ્પૂન એટલે કે 2 ચમચી જેટલું બટર ઉમેરી દઈશું। બટર ઉમેરવાથી જ પ્રેલાઇન ક્રિસ્પી બનશે અને આઈસ્ક્રીમમાં ક્રન્ચી ટેસ્ટ આવશે, તો બટર બિલકુલ પણ સ્કીપ ના કરવું। 1/3 કપ આપણે એમાં ટુકડા કાજુ ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને આપણે એકાદ મિનિટ પછી ગેસની જે ફ્લેમ છે બંધ કરી દેવાની છે। આ મિશ્રણને આપણે ગાઢું બિલકુલ પણ નથી થવા દેવાનું। બસ અડધીથી 1 જ મિનિટ આપણે કાજુ અને બટર ઉમેર્યા પછી ચલાવશું અને તરત જ હવે આપણે એને તેલથી ગ્રીસ કરેલી સ્ટીલની નાની પ્લેટની અંદર એડ કરી દઈશું। જો તમે પ્લેટને તેલથી ગ્રીસ કરવાનું ભૂલી ગયા તો આ મિશ્રણ બધું પ્લેટમાં જ ચોંટી જશે। હવે આપણે એને બરાબર ફેલાવીને 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશું। 10 મિનિટ પછી એ પોતાની જાતે જ આ રીતે બહાર નીકળી જશે, કારણ કે પ્લેટને આપણે બરાબર તેલથી ગ્રીસ કરી હતી અને તમે જોઈ શકો છો આ કેટલું ક્રિસ્પી બન્યું છે। તો હવે આપણે એને નાના નાના ટુકડામાં તોડી લેવાનું છે। એ પછી આપણે એને ખાંડીમાં વાટીને અધકચરું કરી લઈશું। તમે ચાહો તો ઝીપલોક બેગમાં ભરીને વેલણની મદદથી પણ એને મારીને અધકચરું ક્રશ કરી શકો છો। અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડીમાં વાટીને અધકચરું મેં એને કરી લીધું છે। આ આપણું બટરસ્કોચ પ્રેલાઇન તૈયાર છે। હવે આપણે આઈસ્ક્રીમ બનાવવા માટે એક બાઉલમાં 200 ml વાળો 1 કપ વ્હિપિંગ ક્રીમ ઉમેરીશું। ગ્રામમાં આ 150 ગ્રામ વ્હિપિંગ ક્રીમ છે અને વ્હિપિંગ ક્રીમ ઠંડી હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। બાઉલની નીચે પણ સ્ટીલના બાઉલમાં મેં ઠંડુ પાણી અને બરફના ટુકડા મૂક્યા છે, જેથી ક્રીમ આપણી જલ્દી વ્હીપ થઈ જાય। અહીંયા મેં રીચની સન વ્હિપિંગ ક્રીમ લીધી છે, તમે બીજી કોઈ પણ કંપનીની લઈ શકો છો। તો હવે આપણે એને ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી થોડુંક ગાઢું થાય એટલે કે સ્ટીફ ફિક્સ ફોર્મમાં આવે ત્યાં સુધી ફેંટી લઈશું। તમે ચાહો તો વ્હિપિંગ ક્રીમની જગ્યાએ અમૂલની ફ્રેશ ક્રીમનો પણ યુઝ કરી શકો છો। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી ક્રીમ સરસ ગાઢી થઈ ગઈ છે। જો તમે થોડી ઓછી વ્હીપ કરશો તો પણ ચાલી જશે। હવે આ આઈસ્ક્રીમમાં મીઠાશ લાવવા માટે આપણે એડ કરીશું 1 ટેબલસ્પૂન જેટલો સુગર ફ્રી પાવડર। જો તમારા ઘરમાં કોઈ ડાયાબિટીક પેશન્ટ હોય એમના માટે તમે આઈસ્ક્રીમ બનાવતા હોય તો તમે આ જ સુગર ફ્રી પાવડરનો યુઝ કરો અને જો તમારે નોર્મલ ખાંડ ઉમેરવી હોય તો 1/3 કપ જેટલી ખાંડનો યુઝ કરી શકો છો। અહીંયા મેં 1 ટેબલસ્પૂન જ ઉમેરી છે। 1/4 કપ એટલે કે 50 ml જેટલું આપણે એમાં ઠંડુ દૂધ ઉમેરીશું અને હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલું બટરસ્કોચ એસેન્સ। બટરસ્કોચ આઈસ્ક્રીમ છે એટલે આપણે એમાં બટરસ્કોચ એસેન્સનો યુઝ કરીશું, તો જ એમાં બજાર જેવો ફ્લેવર આવશે। તો હવે આપણે બસ 10 સેકન્ડ માટે હેન્ડ મિક્સરથી એને મિક્સ કરી લઈશું। હવે આપણે એને ફેંટવાનું બિલકુલ નથી, બસ આપણે 10 સેકન્ડ માટે જ મિક્સર ચલાવીને એને મિક્સ કરી લીધું છે। હવે આપણે જે બટરસ્કોચ પ્રેલાઇન બનાવ્યો હતો એ આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલું એમાં એડ કરીશું। તમે જેટલું પસંદ હોય એટલું એમાં પ્રેલાઇન એડ કરી શકો છો અને સ્પેચ્યુલાની મદદથી હવે આપણે એને મિક્સ કરી લઈશું। આ આઈસ્ક્રીમ ખાતી વખતે જે વચ્ચે વચ્ચે મોઢામાં થોડો ક્રંચ આવે છે એ આ જ પ્રેલાઇનના લીધે આવશે અને બજારમાં જે આઈસ્ક્રીમ છે થોડોક લાઇટ યલો કલરનો હોય છે, તો આપણે આની અંદર 2 ચપટી જેટલો યલો ફૂડ કલર ઉમેરીશું, જેથી એનો કલર પણ બિલકુલ બજાર જેવો આવે। કલર તમને માર્કેટમાં સરળતાથી મળી જશે। તો આ આપણું બટરસ્કોચ આઈસ્ક્રીમનું મિશ્રણ બનીને તૈયાર છે। હવે આપણે એને એક એરટાઇટ ડબ્બાની અંદર એડ કરી દઈશું। એક વખત તમે આ રીતે આઈસ્ક્રીમ ઘરે બનાવશો તો હું ગેરંટી આપું છું કે તમે બજારનો બટરસ્કોચ આઈસ્ક્રીમ ભૂલી જશો। આ એટલો ટેસ્ટી લાગે છે। તો હવે આ મિશ્રણને આપણે ડબ્બામાં આ રીતે સ્પેચ્યુલાથી બરાબર સ્પ્રેડ કરી લઈશું અને ડબ્બાને હાથમાં લઈને આપણે થોડુંક ટેપ કરી લઈશું, જેથી જે આઈસ્ક્રીમનું મિશ્રણ છે એ એકદમ સરખી રીતે ફેલાઈ જાય। હવે ઉપરથી ગાર્નિશ કરવા માટે આપણે જે પ્રેલાઇન બનાવ્યો હતો એ આપણે આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું અને હવે આપણે આ આઈસ્ક્રીમને ફ્રીઝરમાં જામવા માટે 7 થી 8 કલાક માટે મૂકી દેવાનો છે। જો તમે રાત્રે આઈસ્ક્રીમ બનાવતા હોય તો આખી રાત પણ ડબ્બાને ફ્રીઝરમાં રાખી શકો છો। 8 કલાક પછી આપણે ડબ્બાનું ઢાંકણ ખોલી લઈશું। આ આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ અહીંયા સેટ થઈ ગયો છે। તો હવે આપણે એને આઈસ્ક્રીમ સ્કૂપરની મદદથી સ્કૂપ કરી લઈશું। તમે જોઈ શકો છો એકદમ ક્રીમી અને ટેસ્ટી આઈસ્ક્રીમ બન્યો છે। તો આ ઉનાળાની ગરમીમાં તમે પણ આ બટરસ્કોચ આઈસ્ક્રીમને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો।
એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને બધો જ આઈસ્ક્રીમ આ જ રીતે કાઢીને આપણે એને ઉપરથી પ્રેલાઇનથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ આઈસ્ક્રીમની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.